લો સરજી, આ 5 લાખ રૂપિયા મારી ફેમિલીમાં મેરેજ છે એટલે આખી ફેમિલીનું મારે ખરીદી તમારે ત્યાંથી જ કરવાની. કોઈ વાંધો નહીં, આખી ફેમિલીની ખરીદી તમારે થઈ જશે, પણ આટલા બધા રૂપિયા લાવવાની જરૂર નથી. અહીંયા ખાલી 50,000 રાજકુમારનું મોટું નામ છે. ભાવ બાબતમાં બહુ વ્યાજબી ભાવ છે. અમે ઈમાનદારીથી કામ કરીએ છીએ. જુઓ, એક એક વસ્તુ તમને બતાવું. અમારા જો આ દુલ્હન માટે તમારે દીકરીના લગ્ન હોય તો અહીંયા દુલ્હન માટે આવી જજો. ચણિયા ચોળી બધી 100 કરી. આ સાઈડર માટે એની મમ્મી ને માસી ને બેન, નાની બેન, અને તમારા ઘરમાં ચિલ્ડ્રન બાળકો હોય ને તો જુઓ, બાબો છે, બેબી છે, બધી જ લોકોની વેરાયટી મળી જશે. હવે જેન્ટ્સ માટે, વરરાજાના મતલબ કે ફાધર માટે, વરરાજા માટે, વરરાજાના કાકા માટે, બધાના માટે જુઓ ચણિયા ચોળી, શેરવાની, બ્લેઝર, કુર્તા પાયજામા, પેન્ટ શર્ટનું કાપડ, એટલે દરેક ઓલ ફેમિલી શોરૂમ છે. રાજકુમાર મોલ, દિલ્હી ગેટ ચોક, પાલનપુર. અમારા પેજને ફોલો કરો અને વિડીયોનો શેર કરો રોજ અપડેટ જોવા માટે. ફટાફટ તમે આવી જાઓ. પૈસાની વધારે જરૂર નથી, કેમ કે અહીંયા વ્યાજબી ભાવ છે, ઈમાનદારીથી કામ થાય છે.